જેતપુર પાસેના નેશનલ હાઈવે 27 ઉપર આવેલ ભાદર નદીના પુલ ઉપર સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો અને છેલ્લા 3 વર્ષથી આ ટ્રાફિકની સમસ્યા ચાલી રહી છે. તો તંત્રની બેદરકારીને લઈને હાલ તો વાહન ચાલકો સહિત લોકો પરેશાન થઈ રહ્યા છે. જેતપુરથી પોરબંદર જતો નેશનલ હાઈવે 27 ઉપર નવાગઢ પાસેના ભાદર નદીના પુલ ઉપર છેલ્લા 3 વર્ષથી ટ્રાફિકની સમસ્યા છે. નવાગઢ પાસે ભાદર નદી ઉપર 4 થી 5 વર્ષ પહેલાં એક પુલ બનાવવામાં આવેલ હતો. પ્રથમથી જ નબળો બનેલ હોય ટૂંકા ગાળાના સમયમાં જ પુલનો એક તરફનો એક ભાગ તૂટી જવા પામેલ હતો, જેના કારણે પુલની એક તરફની લેન બંધ કરવામાં આવી છે અને એક જ લેન ચાલુ હોય અહીં વારંવાર ટ્રાફિક જામ થઈ જાય છે. આજે સવારે 7 થી 11 વાગ્યા સુધી અહીં ટ્રાફિક જામ સર્જાયો હતો અને 2 થી 3 કિલોમીટર લાંબી લાઇન થઈ હતી અને વાહન ચાલકો હાલાકી ભોગવી રહેલ હતા. નેશનલ હાઈવે ઉપર આવેલા પુલની એક લેન બંધ હોય વાહન ચાલકો હાલાકી ભોગવી રહેલ છે ત્યારે તંત્રને અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર જયેશભાઈ રાદડિયા દ્વારા કેન્દ્ર સરકાર અને નેશનલ હાઈવે ઓથોરિટીને લેખિત મૌખિક રજૂઆતો કરી છે, છતાં પણ છેલ્લા 3 વર્ષથી આ પુલ જેમનો તેમ બંધ હાલતમાં પડેલ છે. પુલની હાલત જોતાં હજુ પણ પુલ ઉપર સિમેન્ટ કોન્ક્રીટનો પોપડા પડેલા દેખાય છે અને પુલ ઉપર હાલ પણ લોખંડના સરિયા જોવા મળે છે. પુલનો એક ભાગ ઉપર ઠેકઠેકાણે પોપડા પડીને ખાડા પડેલ છે અને પુલ ઉપર જ લોખંડના સરિયા બહાર આવીને ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહેલ છે, જે જોતાં પુલની બનાવટમાં કેવી ગોલમાલ થયેલ હોય તે સ્પષ્ટ જોવા મળે છે. હજી તો થોડા વર્ષો પહેલા જ આ પુલ બનેલ છે અને પુલની બનાવટમાં ખામી હોય અને પ્રથમથી જ નબળો બન્યો હોય અને ભ્રષ્ટાચાર થયો હોવાની શંકા છે. આ પુલ તૂટતા તંત્ર દ્વારા તે રિપેરિંગ પણ કરવામાં આવેલ હતો, પરંતુ આ પુલને ફિટનેસ સર્ટી મળેલ નથી. તેને લઈને હજુ પણ આ પુલ ઉપરથી વાહન ચાલકોને વાહન ચલાવવાની મંજૂરી મળી નથી, જેને લઈને હજુ પણ આ પુલથી એક જ લેન ઉપરથી વાહનો ચાલી રહેલ છે. પુલની એક જ લેન ચાલુ હોય પુલ ઉપર અવારનવાર અકસ્માતો સર્જાય છે. અનેક વખત અહીં એક્સિડન્ટને લઈને વાહન ચાલકોના મોત પણ થયેલ છે. જેતપુરના NH-27 ઉપર ભાદરના પુલ છેલ્લા 3 વર્ષથી બંધ છે. આમ છતાં તંત્રના પેટનું પાણી પણ હળતું નથી. જ્યારે માત્ર ટૂંકા ગાળામાં તૂટી ગયેલ પુલમાં ભ્રષ્ટાચાર થયો છે તે ચોક્કસ છે, ત્યારે સરકાર આ ભ્રષ્ટાચારીને પકડીને સજા કરે તે જરૂરી છે. સુરેશ ભાલિયા, ZSTV, જેતપુર.